માલિકોર મારા કરણ ગોંડલિયાને મારી મેલડી કહેતી હોય, એ દાદા બાપ કરણિયા દુનિયાની મુખની માલિકોથી, એ તારા મોઢાની માલિકોથી હું મેલડી બોલી ગયો, એ મારા દીકરા ભોય પડવા દઉં તો હું મેલડી નહીં હો. મારી નાગણ મેલડી હો. અને દુનિયાની માલિકો આ 52 ફનાનો એકો હે હો ભાઈ. આજ તો તમને રાજા કરાવે અને રાજામાંથી તમને રહીતઈ બનાવી દે એ દેવ હે. પણ દુનિયાની માલિકો જેને મારી મેલડી મળી જાય અને દુનિયાની માલિકો જેથી તમે વિચારી લીધું હોય, હવે મારા કાકાએ મેકી દીધો, મને મારા કુટુંબે મેકી દીધો, એ મામા મોહર મારું રહ્યું નહીં. હાજી ભાઈ. તેથી ભૂવો શું કરે, કા મારી હવે તું મને તારી લે, કા મારી તું હવે મને મારી નાખ માં. એ દુનિયાની માલિકો મારા દીકરા, એ તને દુઃખ પડે ને આવી ઊભી નારું ને, એ તો સમકાલ ના મેલડી ને. દુનિયાની માલિકો શમશાનની માલિકો મળું જાય ને એટલે પેલા મેલડીની રજા લેવી પડે હો. એની રજા વગર મોડું ને ભરાય નહીં. અને દુનિયાની માલિકો કોઈ લાગ્યો લાગ માંડી ગયો હોય, કોઈ ભાગ્યો ભાગ માંડી ગયો હોય, એ કોઈ બીજાનું કરવા વાળું આવે અને દુનિયાની માલિકો મારી મેલડીને યાદ કરી લ્યો. એ દુનિયાની માલિકો મારી મેલડીને યાદ કર અને આવી ઊભી ના રહે તો કરણિયા તારી મેલડી નહીં હો. મેલડી નહીં હો. જય જય માતાજી, જય જય માતાજી. આ મારી મેલડી, આ મારી મેલડી. એ પણ મેલડી મેલડી કરતા મારો જીવડો જીવડો હાઈલો જાય. એ આ મારો નસીબ રાવણ હા. અને ભાઈ અમારા અજયભાઈ રાવળદેવે કીધું કે મેરડી તો 52 પત્તાનો હુકમનો એકો મેરડી કહેવાય હો ભાઈ. હે તો નસીબ રાવળ તો કે ખાડા ખબર છે ને ડેટે કે સમુદ્રની લેને ના જાણે ભાઈ. હે આહા મારા કરમમાં લેખાયેલા કીર્તાર હું તો છઠ્ઠીના ચૂકુની હુનર કર્યું 1000 પણ મને આખર ના આડા ફરે. હે આ તો ઈ મેલડી હે કે એક રાતમાં 52 ભજ્જુના દારૂ પી ગયો ભાઈ. હે આહા બીગુડી જાપડી નુડીઓ મહાણી. આ ભગવતી તો એમ કે કામરૂ દેની માલિકો વિદ્યાના પોટકા ભરી નાનામી બારકી બનીને મારી મેલડી આવે હો ભાઈ. હે જેહો મારી પણ જેના જમણા બાવડી એમ કહેવાય મારી મેલડી જેવો ધર્મ રમતું હોય. હે અને ઈ મારી મેલડી એમ કીધી મારા દીકરા મને એકવાર હાથ કર અને એક વાર જો હોકારા નો કરું તેથી તો ધરતી માટે કાળી નાગર મેલડી ના આઈ છે. એમાં એમ કહેવાય કે આ ભાઈ ચોમાહાનું ટાણું હોય. હે એ મધરાતના તો મોરલા બોલે પણ એમ કહેવાય કે ધીણો ધીણો એમ કહેવાય વરસાદ પડતો હોય અને ઈ ગઢના કાંગરે એમ કહેવાય મોરલો બોલતો હોય અને ઈ માં ભગવતી મારી મેલડીને ગમતો હોય. પણ કેવો પણ એકવાર
નસીબરા વળકવ એકવાર ડાકની તાલી તાલી, ભેજાની તાલી તાલી, ભેજની તાલી તાલી, એકવાર તાલી પડી જાય માં ભગવતી મારી મેરડી હાથ સાંભળી જાવ ભાઈ. અને એ મારી મેરડી રમતી રમતી રૂડી લાગે પણ કેવી આમ જ લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી મેરડી ના રાજમાં. જય જય માતાજી, જય માતાજી. લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી મેરડી ના રાજમાં. એ હા મારી મેલડી માતરા ઉગમણા રત જોયડા રે જમણા રમજો રે માં. એ મારી મેલડી રમવા આવો ને જમણા રમજો રે માં. અને હા કલાકાર તો હજી જે અમારા મનસુખભાઈ રાવળદેવ જામ ખંભાળિયા વાળા આવ્યા છે એ તો તમને મોજ કરાવવાનું છે. આ તો ખાલી ટ્રેલર છે. પિક્ચર તો હજી બાકી છે ભાઈ. અમે તો નાના હુના કલાકાર છીએ. ઓલા કે ને નાના હુના કલાકાર છીએ. પણ જે મેન કલાકાર છે ને મારા મનસુખભાઈ રાવળદેવ જામ ખંભાળિયા વાળા એ બાકી છે મારા બાપજી. અને દુનિયાની માલિકુર જેને જેને ભાઈ મેલડી મળે અને મેલડી માથે જેને વિશ્વાસ હોય અને ભાઈ ઘણી જગ્યાએ હું ડાક વગાડવા ગયો ને ત્યાં કોઈ કહેતા હોય કે હું મેલડીને વારી લઉં, જો એને ખબર પડતી હોય ને તો એવી વાત ના કરે. પણ જાણતા અજાણતા ક્યાંક એવી વાત કરી નાખે કે હું મેલડીને વારી લઉં. 33 કરોડ દેવતા થાય ને એમાંથી આ એક દેવ બહાર નીકળી જાય ને એટલે બીજા જે દેવરિયા ને એ નકામા થઈ જાય. અને કદાચ ને જેને જેને મારી મેલડી મળી ગઈ અને જેને હોનાપુરી વાળી મળી એ મારા જામનગરના શમશાનમાં બેઠી છે મારા બાપ. એ દુનિયાની માલિકોર કોઈ તમારી માથે વિદા કરવા વાળો આવે, આ માંડવાની માલિકોર કોઈ લાગ કરવા વાળો આવે. અને દીકરાઓ કદાચ ને મારી મેલડી આકલો પાડે એ એનો લાગ ના તોડી નાખે તો મારી મેલડી ને જય જય મેલડી. અને ઈ મારી મેલડી ને રમાડવી પણ કેવી. પાવાના જે દીધું ઘર માટે માં કારુડી. એ હા મારી હા અરે રે મારી પતન જો કરવા હારી ઓલા પતઈ રાજાનું જેના કુળની માલિકોર મારી કારુડી જેવો ધણી પૂજાતો હોય ભાઈ. હે અને ઈ મારી કારકા કહેતી હોય કે મારા દીકરા દેશની માલિકો જા પરદેશની માલિકો જા અને જો કદાચ મને એકવાર હાથ કર અને જો કદાચ આ ધરતી માથે તને કરવો કાટો લાગવા દઉં ને તેથી તો કારકા નોતી બા. બની જાય મારાનો ધરાનો મારી કારુડી આધા. મારી દુઃખમાં હાબરે સાજબી અને દુઃખમાં હાબરે કારુડી માને બાપ. એવોલા હાજામાં ભગવતી હોઉં સુખી. હા મારી હા. અરે રે આ તો કારુણી માં ભગવતી નો પ્રતાપ. અને
અને ઈ માં ભગવતી એમ કહેવાય મારી કારકા રમતી રમતી રૂડી લાગે પણ કેવી એ મારી પાવેતી આ કોટા પાડતી હતી મારી કોટાની કારકા રમતી એ આ મારો નસીબ ગાવા નસીબ ગાવા નસીબ એ મારી પાવેતી આ કોટા પાડતી હતી મારી કોટાની કારકા રમતી હતી હે મેરી એ હા મારી કાળકા કાળકા એ હા મારા ભાવાના ડુંગરાની મારી કારુડી હાવો કારુડી હાવો મારી પાવાગઢની કારુડી ભલો હાથને ઉગમના ઓરડા માવાલા રાત આવજો કરમભાઈ એક બીજું થાંભલે મારતું આપણે ડાયરેક્ટ મારું એટલે થાંભલાય હા ખુલ્લા લાય બોલસન મારી ઘર આઈ તો મારી થોડી હાલ હાલ માઈક હાલ હા ભેરવા હા મોમાઈ સાઉન્ડ ભાઈ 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 આજ મારા ભેરવને યાદ કરતા હોય હે કે જે ઉજ્જૈન નગરીની માલિકો એમ કહેવાય મારો ભેરવ બેઠો હો ભાઈ રામનગરની હોનાપુરીની માલિકો એવો મારો ભેરવ રમવા આવે મારો બાપ આમ અને દુનિયાની માં છે હામતા હાથ દુકાર પડે એ દુનિયાની માલિકો મારો ભેરવ ચોકી મારે એ દુકાને બંધ ના કરી દે તો મારો ભેરવ નહીં હો
ભાઈ મારો ભેરવ કહેતો હોય હે કે બાપ ગમે એવા મુઠ્ઠું ના મારવા વાળા આવે, ગમે એવા મેલા કારણ વાળા આવે હે અને જો કદાચ એક ડગલું, બીજું ડગલું અને ત્રીજું ડગલું જો કદાચ છાતરવા દમને તેની તો હું જામનગરનો ભેરવ નહોતો બા. ભેરવ રમે ભેરવ રમે ભેરવ રમે દાડો ભેરવ રમે. પાછું મારું ફેરવું એવો દારૂ માંગે એટલે ભાઈ દેશી દારૂ માંગે નહીં, માંગે એટલે કેવો એ લાલ દારૂ માંગે, ગુલાબી દારૂ માંગે. ફેરવ દાડો મારો લાલ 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 દારૂ માંગે. આમોદ આમોદ એ ભલે ભલે મારી હોનાપુરી નો શમશાન વાળું મારું ભેરવ ભલે ભેરવ ભલે ભેરવ ભલે. એ ગુલાબી રે દારૂ તારા ગુલાબી રે દારૂ ભલે મારા હોનાપુરી ના શમશાન વાળું મારું ભેરવ ભલે ભલે ભલે. મોજીના ભેરવ તારા ગુલાબી રે દારૂ એ ભૂતળા ને ભરકવા તારે ભૂતળા ભરકવા આજ મારા ભેરવ તારે ભૂતળા ભરકવા. હા મારો કરણ કોંડલિયાનો એ મારો શમશાન નો રાજા ભેરવ રાજા ભેરવ. મોજુ માયા રે ફેર મોજુ માયા રે સમજાણ વાળો ફેર મોજુ માયા રે. એ મેલા રે મહાણું તારા મેલા રે મહાણું હલો મારા હોનાપુરી વાળો એ મારો ફેરવ વાળો મેલા મહાણું તારા મેલા મહાણું. અને દુનિયાની માથે ગમે એટલા કારણ હોય, દુનિયાની માલિકો ચોર્યાહી ખાતીનો રાજા હયા, એક આન એક નરસલ ચોર્યાહી ખાતાના રાજા હયા. અને દુનિયાની માથે દુનિયાની માથે ગમે એવડું કારણ આવે એ દુનિયાની માલિકો મારા ખપરમાં મારા ભેરવને દઈ દો. એ શમશાન માથે લઈને આયલું ના જાય તો મારો ભેરવ નહીં હો. વધાવી લ્યો મારું ગોહિલ પરિવાર વધાવી લ્યો મારા ભેરવને હો. વાતડિયું એક દાડિયું વધીને વળતી પછી જેણા જેણા માનવીને એડી એડી વાતડિયું હે ભાઈ આ તો એક મોજનો માંડવો હે.